नमस्कार विद्यार्थी मित्रों, विषय कल्लोल धोरण बीज आपणे छठो चैप्टर पर्वतनो मुरब्बो जोई गया था। एना केटलाक सवाल जवाब पण तमने लखवा मैं जणाव्युं हतुं, बराबर। हवे आगळ जोईशुं आजे अमृत काकानो पर्वत, बराबर। चोपड़ीमां पहेला आ नुं वाचन करवानुं रहेशे अने बधाए समझवानुं रहेशे, अने त्यार पछी स्वाध्याय पोथीनी अंदर जे प्रश्न छे ए आपणे करवानुं छे। तो जोईए आजे अमृत काकानो पर्वत। पृथ्वीपुरना बजारमां रोज जेवी भीड जामी हती। आर्यन मोबाइलमां बजारनो वीडियो उतारतो हतो, बराबर। के पृथ्वीपुरनो एक बजार छे तेमां भीड जामी छे, अने आर्यन नामनो छोकरो ए पोताना मोबाइलमां बजारनो वीडियो उतारतो हतो। सकराभाईनी शाकभाजीनी लारी धीमे धीमे आगळ जती हती, याद राखजो, बराबर। कोनी शाकभाजीनी लारी हती? तो सकराभाईनी। बटाका, रींगण, कोबीज, फुलेवर, कोड़ू, दूधी, उधी, बराबर, ए बधा नजीकमां ज प्रकाशभाई अने दर्शनाबेन कपड़ानी लारीएथी तृप्ति माटे कपड़ा खरीदता हता, बराबर ने। बीजा पात्र छे के कपड़ा कोना माटे खरीदता हता? तो तृप्ति माटे। तो कोण? तो प्रकाशभाई अने दर्शनाबेन। बाजूमां मृगेशभाई ब्रश, कास्को, तेल वगैरे खरीदी थैलीमां मुकता हता, बराबर ने। अने बीजे जे मृगेशभाई छे ए ब्रश, कास्कोथी माँडीने बीजी वस्तु खरीदीने थैलीमां मूकी रह्या छे। हर्षदभाई तेमनी खीचूक खीचूक अवाज करती साइकल पर दूधना केन लटकावी ट्रीन ट्रीन करता जता हता। ते दूधनी केन लटकावीने कोण जता हता? तो हर्षदभाई, याद राखजो। पार्थेशभाई, प्रेमिला बहन, हर्षवर्धन, भारती, स्कूटर दबाई गयुं हतुं, श्रीधरभाई फुग्गा लई बजार वच्चे હતા, યાદ રાખજો। કોના? ભારથી સ્કૂટર દબાઈ ગયું હતું, તો પાર્થેશભાઈ, પ્રેમિલા બહેન અને હર્ષવર્ધનના ભારથી, એમનો છોકરો છે, બરાબર, હર્ષવર્ધને, અને શ્રીધરભાઈ ફુગ્ગા લઈ બજાર વચ્ચે ઊભો છે। તમે ચોપડીની અંદર જોઈ પણ શકો છો કે ચિત્ર છે એમાં સરસ મજાનું બધા જ એ પાત્ર તમને નજરો નજર જોઈ શકાય છે। चंद्रकांत चावाड़ानी दुकाने तो टोळू ज होय। चावाड़ानी दुकान कोनी हती? तो चंद्रकांतनी हती। त्याज अमृत काकानो बळद बजारमां घुस्यो। तेनुं डुंगर जेवुं मोटुं शरीर जोई काकाए नाम पाड़ेलुं पर्वत, बराबर। केम? कोनो બળદ હતો? તો અમૃત કાકાનો। અને એ બજારમાં ઘૂસી જાય છે, અને એનું કેવું શરીર હતું? તો ડુંગર જેવું મોટું શરીર હતું, એટલા માટે એનું નામ શું હતું? તો પર્વત, બરાબર। જેવું એનું નામ તેવું એનું કામ। કાકાના હાથમાંથી દોડું છૂટાવી એ તો દોડ્યો બજારમાં, એ જાય એ જાય, જેવો એ તો હાથમાંથી છૂટી ગયો એવો એ બજારમાં ચાલ્યા જ કર્યો, દોડ્યા જ કર્યો, અને એમ તેમ વેરવિફેર કરતો ચાલવા માંડ્યો, બરાબર। તો આ તમારે એકવાર ફરી વાંચન કરીને બધા પાત્રો શું લે છે, કયા પાત્રો કોની સાથે સંકળાયેલા છે એ બધું યાદ રાખવાનું છે, બરાબર। તો સ્વાધ્યાય પોથીમાં જોઈએ પ્રશ્ન 6, શબ્દો ગોઠવીને વાક્ય ફરી લખો। જે ખોટા શબ્દ હશે એને ચેકી નાખવાનો છે, અને ત્યાર પછી વાક્ય સાચો હશે બનાવવાનું। તો બજારનો વિડીયો આર્યન ઉતારતો હતો, બજારનો વિડીયો આર્યન ઉતારતો હતો, એને આપણે ગોઠવીને ફરીથી લખવાનું છે, સોરી, ચેકી નાખવાનું નથી, પરંતુ આપણે શું કરવાનું છે? તો ગોઠવીને લખવાનું છે। તો આર્યન બજારનો વિડીયો ઉતારતો હતો, બરાબર। શું કરવાનું છે? ચેકવાનું નથી, સોરી, એને ગોઠવીને પછી લખવાનું છે। બીજું લઈએ, લઈને જતા હતા શાકભાજીની લારી સકરાભાઈ, તો શું બનશે? સકરાભાઈ શાકભાજીની લારી લઈને જતા
હતા, બરાબર? તો આ પ્રમાણે બીજા આઠ આઠે આઠ પ્રશ્ન તમારે કમ્પ્લીટ કરીને લખવાના રહેશે. બીજું જોઈએ, નીચેના આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. પાઠમાંથી યાદ રહેલા નામોમાંથી ત્રણ નામ લખો, કોઈ પણ નામ લખી દેવાના. આર્યન, અમૃત કાકા, શકરાભાઈ, કાં તો તમને જે યાદ હોય તે લખવાના. ત્રણ પૈકી કોઈ એક વિશે એક બે વાક્ય લખો, તમારે એ વાક્ય લખવાના, બરાબર. પાઠનું શીર્ષક લખો, તો શું હતું પાઠનું શીર્ષક? તો તમે બજાર પણ આપી શકો, કાં તો રાયનો પર્વત પણ હતું એ પણ આપી શકો, બરાબર ને? તો એ પ્રમાણે તમારે કરવાનું રહેશે. યોગ્ય રીતે જોડો. આગળનો પ્રશ્ન જોઈએ, ક ખ ગ ઘ ચ છ જ ટ, ત્યાં સુધી તમે જોઈ શકો કે મારે શાકભાજી લારી છે. તો ક એ શાકભાજીની લારી કોણે હતી એ પાઠની અંદર તમારે જોવાનું. તો કોની હતી શાકભાજીની લારી? તો એનો આપેલું જ છે કે ક શકરાભાઈની, બરાબર ને? હું મારા મમ્મી પપ્પા સાથે છું, તો એવું ખ, બરાબર. તો કોણ આપશે? તૃપ્તિ. કે કોણ કોના માટે કપડાં લેતા હતા? તો એ કહે છે કે હું પોતાની મમ્મી પપ્પા સાથે છું, એવું. તો તૃપ્તિ ખ. તેની આગળ બોક્સ છે, એની અંદર તમારે જે જવાબ છે આગળના ક ખ ગ ઘ એ તમારે લખવાના છે, બરાબર. મારે ચાર પગ છે, તો શું આવશે? બળદ, બરાબર ને? તો બળદની આગળ ગ લખવાનું. એ જ રીતે તમારે બીજા કરી નાખવાના રહેશે. આગળની ખાલી જગ્યાઓ પૂરો. શકરાભાઈની ની લારી હતી, તો શાકભાજીની લારી હતી, બરાબર. મૃગેશભાઈ બ્રશ, કાસકો, તેલ વગેરે ખરીદી થેલીમાં મૂકતા હતા. પ્રકાશભાઈ અને દર્શનાબહેન તૃપ્તિ માટે કપડાં લેતા હતા. હર્ષદભાઈ સાયકલ પર દૂધના કેન લઈ જતા હતા. પાર્થેશભાઈ, પ્રેમિલાબહેન અને કોણ બીજું? તો હર્ષવર્ધનના ભારથી સ્કૂટર દબાઈ ગયું હતું. શ્રીધરભાઈ ફુગ્ગા લઈ બજાર વચ્ચે હતા. અમૃત કાકા નો બળદ બજારમાં ઘૂસ્યો, બરાબર. તો આ પ્રમાણે તમારે કરવાનું રહેશે. આગળનું જોઈએ, હર્ષવર્ધન મોબાઈલમાં બજારનો વિડીયો ઉતારતો હતો. તો કોણ ઉતારતો હતો બજારનો વિડીયો? તો આર્યન નામનો છોકરો, એટલે પેલું ખોટું આવશે. મૃગેશભાઈ બ્રશ, કાસકો, તેલ ખરીદતા હતા. તો સાચું છે કે ખોટું એ તમારે જોવાનું. તો સાચું છે. શકરાભાઈની શાકભાજીની દુકાન હતી, ખરું. હર્ષદભાઈ ફુગ્ગા લઈ બજાર વચ્ચે હતા. હર્ષદભાઈ કે પછી બીજા ભાઈ? તો કોણ બજાર વચ્ચે ઊભા હતા? તો શ્રીધરભાઈ. એટલે આ ખોટું છે, બરાબર. આગળનું જોઈએ કે દૂધના કેન લઈ જતા હતા, બરાબર ને? તો એ તમારે કરી નાખવાનું, ખરું કે ખોટું, બરાબર છે. તો અહીં સુધીનું લેશન તમારે શ્રદ્ધે પોથીની અંદર પૂરીને અને જે પાઠ ચલાવ્યો છે એ પાઠ નોટની અંદર લખીને મારા નંબર પર મોકલવાનું રહેશે. ઓકે, થેન્ક યુ, ધન્યવાદ.